नमस्कार मित्रों, हूँ अनिल बदरकिया, मारी YouTube चैनल में आपनू स्वागत करू छू। आ वीडियो में हूँ तमने आत्मनिर्भर गुजरात सहाय योजना अंतर्गत जे फॉर्म बहार पड़िया छे ते फॉर्म केवी रीते भरवू ते विषे समझावीश, अने साथे ए पण जणावीश के आ फॉर्म साथे कया कया डॉक्यूमेंट जोड़वाना थशे। तो वीडियो अंत सुधी जोशो। मित्रों, आप सौ जाणो छो तेम गुजरात सरकार द्वारा नाना वेपारीओ अने श्रमिक वर्ग माटे आत्मनिर्भर गुजरात सहाय योजना अंतर्गत 1 લાખની लोन आपवानी जाहेरात करी छे। आ लोन कोने कोने मळवापात्र छे, केटली मळवापात्र छे, कई बैंकमांथी मळवापात्र छे, ते तमाम विगत माटे अगाउथी मैं वीडियो बनावी दीधा छे। जो तमे ए न जोया होय तो मारी चेनलमांथी तमने मळी जशे, अने ते वीडियोनी लिंक हूँ तमने आ वीडियोना डिस्क्रिप्शन बॉक्सनी अंदर पण आपी दईश, ते तमे जोई शकशो। हवे ज्यारे आ सहाय योजनाना फॉर्म बहार पड्या छे त्यारे आ फॉर्म केवी रीते भरवू ते अंगे हूँ तमने आ वीडियोमां समझावीश। तो चलो वीडियोनी शरूआत करिए। मित्रों, अहीं तमने जे फॉर्म भरीने बताऊं छूं ते नमूनारूप फॉर्म छे। फॉर्ममां भरेली विगतो मात्र उदाहरण माटे छे। चलो फॉर्म भरवानी शरूआत करिए। तो सौथी पहेला ऊपर जे अहीं खानुं दर्शावेलुं छे त्यां तमारे लखवानुं छे व्यक्तिगत व्यवसाय सहाय हेतु। त्यार पछी नीचे अहीं प्रतिधि लखेलू छे त्यां तमारे जे बैंकमांथी लोन लेवानी होय ते बैंकनुं नाम लखवानुं छे। अहीं मैं મહેસાણા કોઓપરેટિવ બેંકનું નામ લખ્યું છે, જેની શાખા છે મોરબી, એટલે મેં અહીં ખાનાની અંદર નીચે મોરબી લખ્યું છે, એટલે કે મોરબી શાખા। ત્યારબાદ બ્રાન્ચ છે સનાળા રોડ, અને નીચે અહીં બ્રાન્ચ કોડ લખવાનો છે। તમે જે બેંકમાંથી લોન લેવાના હોય તે બેંકના બ્રાન્ચનો કોડ તમારે બેંક પાસેથી મેળવી અને અહીં લખવાનો છે। ત્યારબાદ નીચે વિષય આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના અંતર્ગત લોનની માંગણી બાબત, જેમાં લોનનો હેતુ દર્શાવવાનો છે। ત્યાં તમે જે વ્યવસાય કરતા હોય તે વ્યવસાયનું નામ લખવાનું છે। અહીં જે અરજદાર છે તે સુથારી કામ સાથે જોડાયેલા છે, તો તેનો હેતુ થશે સુથારી કામ સહાય હેતુ। ત્યારબાદ આગળ જોઈએ, હું નીચે સહી કરનાર અરજદાર શ્રી। ત્યારબાદ મિત્રો, અહીં જે વ્યક્તિ લોન લેવા માગતી હોય એમણે પોતાનું નામ લખવાનું છે। ત્યારબાદ આપની બેંક ક્રેડિટ સોસાયટીમાંથી રૂપિયા, પછી જેટલા રૂપિયાની લોન લેવાની હોય તે આંકડો અહીં અંકમાં લખવાનો છે, અને ત્યારબાદ બાજુના ખાનામાં શબ્દોમાં લખવાનું છે। ત્યારબાદ અહીં બાજુમાં અરજદારનો તાજેતરનો ફોટો લખેલું છે, ત્યાં ફોટો ચોંટાડવાનો છે, અને નીચે અરજદારની સહી લખ્યું છે ત્યાં સહી કરવાની છે। હવે જે નીચે છે લોન અરજદારની વિગત, ત્યાં પહેલા ખાનામાં પૂરું નામ લખવાનું છે, ત્યારબાદ તેની નીચે હાલના રહેઠાણનું સરનામું લખવાનું છે, તેની નીચે કાયમી સરનામું જો હોય તો એ લખવાનું છે, એના નીચે શૈક્ષણિક લાયકાત દર્શાવવાની છે, એટલે કે તમે જેટલો અભ્યાસ કર્યો હોય તે ત્યાં લખવાનું છે, તેની બાજુમાં વ્યવસાયની વિગત, ત્યાં તમે જે વ્યવસાય કરતા હોય તે વ્યવસાયનું નામ લખવાનું છે, તેની નીચે સંસ્થાનું નામ તથા સરનામું, એટલે કે તમારે જે વ્યવસાય હોય તેની જો કોઈ દુકાન હોય તો તેનું નામ અને તેનું સરનામું લખવાનું છે, અથવા તો તમે જે જગ્યાએ વ્યવસાય કરતા હોય ત્યાંનું સરનામું લખી દેવાનું, તેના નીચે કુટુંબની વાર્ષિક આવક લખવાની છે, ત્યારબાદ કુટુંબના સભ્યની સંખ્યા, એટલે કે રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય તે સભ્યની સંખ્યા લખવાની છે, બાજુમાં કુલ માસિક ખર્ચ, એટલે કે તમારે મહિનાની અંદર કર ખર્ચ કેટલો થાય છે તે લખવાનો છે, અને નીચે આવક માસિક રૂપિયા, એટલે કે મહિનામાં કેટલી આવક થાય છે તે લખવાની છે, ત્યારબાદ નીચે પાન કાર્ડ નંબર લખવાના છે, તેની બાજુમાં આધાર કાર્ડ નંબર લખવાના છે, તેની નીચે એસસી એસટી ઓબીસી કે જનરલ, તમે જે જાતિમાં આવતા હોય તે જાતિ લખવાની છે, બાજુમાં પુરુષ કે સ્ત્રી બાજુમાં ખાનામાં લખવાનું છે, અને ત્યારબાદ જન્મ તારીખ લખવાની છે, અને છેલ્લે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દર્શાવવાનું રહેશે। ત્યાર પછી છે લોન અરજદારના બેંક ક્રેડિટ સોસાયટીના ખાતાની માહિતી, એટલે કે તમે જે બેંકમાંથી લોન લેવા માગતા હોય ત્યાં તમારું ખાતું હોવું જોઈએ, ન હોય તો તમારે પહેલાં ખોલાવવું પડશે, એટલે નીચે તે બેંકનું નામ લખવાનું છે, તેની શાખા લખવાની છે, બેંકની અંદર તમારે કયા પ્રકારનું ખાતું છે, જો તમારે બચત ખાતું હોય તો બચત ખાતું લખવાનું છે, ત્યારબાદ બેંકનો આઈએફએસસી કોડ લખવાનો છે, નીચે ખાતેદારનું નામ અને તેના ખાતા નંબર લખવાના છે, ત્યારબાદની લીટીમાં હાલમાં જે બેંક કે નાણાકીય સંસ્થાની લોન ચાલુ હોય તો તેની પૂરી વિગત જણાવવી। અહીં મિત્રો, તમારે કોઈ લોન ચાલુ હોય તો તેની વિગત જણાવવાની છે, જો કોઈ પણ પ્રકારની લોન ચાલુ ન હોય તો લખવાનું છે કોઈ લોન લીધેલ નથી। ત્યાર પછી આવે છે જામીનોની વિગત,
मित्रों तमारे आ लोन लेवा माटे बे जमीनदार राखवा पड़शे अने तेनी विगतो पण आ फॉर्म में दर्शावानी रहेशे। जेमा सौथी पहला तमे अहीं जोई शको छो ज्यां एक लखेलो छे त्यां पहला जमीनदारनुं नाम अने बे लखेलो छे त्यां बीजा जमीनदारनुं नाम लखवानुं छे अने त्यार पछी अरजदारनुं नाम जेटला रुपियानी लोन लेवानी होय एटला रुपया अंकमां अने त्यारबाद शब्दोमां लखवाना छे अने अहीं छेले बेंकनुं नाम लखवानुं छे। હવે અહીં જે જામીનદારની વિગતો દર્શાવવાની છે તેમાં તમારે જામીનદારની વિગતોમાં શું શું જોશે તો તેનું પૂરું નામ, તેનું સરનામું, કાયમી સરનામું, વ્યવસાયની વિગત, સંસ્થાનું નામ તથા સરનામું, તેમની આવક, ઉંમર, પાન કાર્ડ નંબર, આધાર કાર્ડ નંબર, રેશન કાર્ડ નંબર, એસસી, એસટી, ઓબીસી કે જનરલ જેમાં આવતા હોય તે દર્શાવવાનું રહેશે, જાતિ દર્શાવવાની રહેશે, મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ દર્શાવવાનું રહેશે। તો મિત્રો આટલી વિગતો છે તે તમારે જામીનદારોની પણ ભરવાની રહેશે। ત્યારબાદ જામીનદારોના ફોટા અને સહી પણ લેવાની રહેશે। અહીં જામીન એક લખ્યું છે ત્યાં જામીનદાર એકનો ફોટો અને જામીન બે લખ્યું છે ત્યાં જામીનદાર બેનો ફોટો લગાવવાનો રહેશે અને તેની નીચે બંનેની સહી કરાવવાની રહેશે। મિત્રો અહીં લાલ બોક્સની અંદર તમે જુઓ છો ત્યાં આપણે કોઈ પણ પ્રકારની વિગત ભરવાની નથી, તે વિગત છે તે બેંક દ્વારા ભરવામાં આવશે અને જે અહીં નીચે રિસિપ્ટ છે તે રિસિપ્ટ છે તે તમે ફોર્મ જમા કરાવશો ત્યારે તમને બેંક મેનેજર પરત કરશે જે તમારે સાચવીને રાખવાની રહેશે। ત્યારબાદ મિત્રો આવે છે સોગંદનામું। સોગંદનામાની અંદર ઉપર તમારે તમારું નામ લખવાનું છે અને નીચે તારીખ અને સહી કરવાની થશે। હવે વાત કરીએ મિત્રો આ ફોર્મ સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે। ડોક્યુમેન્ટમાં સૌથી પહેલાં આધાર કાર્ડની નકલ, એટલે કે જે વ્યક્તિ અરજી કરતો હોય તેની આધાર કાર્ડની નકલ, ત્યારબાદ કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડની નકલ, એટલે કે જે અરજી કરે છે તેના કુટુંબમાં જેટલા વ્યક્તિઓ હોય તે તમામના આધાર કાર્ડની નકલ, રાશન કાર્ડની નકલ અને પાન કાર્ડની નકલ, જો પાન કાર્ડ ન હોય તો ફોર્મ 60 છે તે ભરવાનું થશે। તો ફોર્મ ભરવાની સાથે તમારે આટલા પુરાવા છે તે જોડવાના થશે। મિત્રો આશા રાખું છું કે આજે ફોર્મ ભરવાની માહિતી મેં તમને આપી તે તમને સમજાણી હશે। જો આ વિડીયો તમને ઉપયોગી લાગે તો તમારા અન્ય મિત્રો અને સગા સંબંધીઓ સુધી જરૂરથી શેર કરજો। આવી જ અન્ય બીજી સરકારી સહાય યોજનાઓની માહિતી મેળવવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો। આ વિડીયોમાં બસ આટલું જ। જય હિન્દ, જય ભારત।